જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રાધે કૃષ્ણ સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને રાધે કૃષ્ણ સત્સંગમાં આજે આપણે જોઈશું પ્રેમના વિવશ થઈને ભગવાનની આંખોમાં પણ આંસુ ક્યારે આવ્યા તે કર્માબાઈની ખીચડીના ભોગનો પ્રસંગ જોઈએ. પરંતુ તે પહેલાં રાધે કૃષ્ણ સત્સંગને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપણને નોટિફિકેશનથી થતી રહે. વળી વિડીયો પસંદ પડે તો લાઇક કરી શેર કરશો, જેથી આપણા અન્ય સ્નેહીજનો પણ લાભાંકિત થઈ શકે. તો પ્રિય આત્મીયજનો, ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસક કર્માબાઈ, જે જગન્નાથપુરીમાં રહેતી હતી, જે ભગવાન શ્રી કૃષ્ણને નાનપણથી જ ભજતી હતી, ઠાકોરજીના બાળ સ્વરૂપની સાથે રોજ એવી વાતો કરતી કે જાણે ઠાકોરજી તેના પુત્ર હોય અને તેના ઘરમાં જ રહેતા હોય. એક દિવસ એવું થયું કે કર્માબાઈની ઈચ્છા થઈ કે મારા ઠાકોરજીને ફળ મેવાની જગ્યાએ હાથથી કંઈક બનાવીને ખવડાવું. તો તેણે જગન્નાથ ભગવાનને તેની ઈચ્છાની વાત કરી. ભગવાનને તો ભક્તો માટે સદા બિરાજે છે. તેણે કહ્યું કે માં, જે બનાવ્યું હોય તે ખવડાવી આપો ને, ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે કર્માબાઈએ ખીચડી બનાવી હતી, ઠાકોરજીને તે ખીચડી ખાવા માટે આપી દીધી. પ્રભુ ખૂબ પ્રસન્નતાથી ખીચડી ખાવા લાગ્યા અને કર્માબાઈએ વિચારીને પંખો ચલાવવા લાગી કે ગરમ ખીચડીથી મારા ઠાકોરજીનું મુખ દાજી ન જાય. આખા સંસારને પોતાના મુખમાં રાખનાર ઠાકોરજીને આજ કર્માબાઈ એક માની જેમ પંખો ચલાવે છે. અને ભગવાન એક ભક્તની ભાવનામાં ભાવ વિભોર થઈ ગયા તો ભક્ત વત્સલ ભગવાનને કહ્યું, માં, મને ખીચડી ખૂબ સારી લાગી છે, મારા માટે રોજ આવી ખીચડી બનાવો ને, હું તો રોજ આવીને ખીચડી ખાઈશ. હવે તો કર્માબાઈ સવારે ઊઠીને બધાની પહેલા ખીચડી બનાવતી, બીજું બધું કામ પછી કરતી. ભગવાન પણ સવારમાં દોડીને આવી જતા અને આવીને કહેતા કે માં, જલ્દીથી મારી ખીચડી લાવો. અને આ રોજ બરોજનો ક્રમ બની ગયો. ભગવાન સવારમાં આવતા, ભોગ લગાવતા અને પાછા જતા રહેતા. અને એકવાર એક મહાત્મા કર્માબાઈની પાસે આવ્યા તો મહાત્માએ સવારમાં ખીચડી બનાવતા જોયા. ખીજથી કહ્યું, માતાજી, આ શું કરો છો? સવારમાં ઉઠીને નાહી ધોઈને પૂજા પાઠ કરવા જોઈએ, તમને તો પેટની ચિંતા છે. શું કરું મહારાજ, સંસાર જે ભગવાનની પૂજા અર્ચના કરે છે તે જ ભગવાન સવારમાં ભૂખ્યા આવે છે, તેને માટે બધું કામ છોડીને ખીચડી બનાવું છું. તો મહાત્માએ વિચાર્યું કે કદાચ કર્માબાઈની બુદ્ધિ ફરી ગઈ હશે, આ તો એવી રીતે બોલે છે કે ભગવાન એની ખીચડી માટે ભૂખ્યા બેઠા હોય. મહાત્મા કર્માબાઈને સમજાવવા લાગ્યા કે કર્માબાઈ, તું ભગવાનને અશુદ્ધ કરે છે, સવારે સ્નાન કરીને રસોઈની સફાઈ કરો અને પછી ભગવાનના માટે ભોગ બનાવો. તો બીજા દિવસે કર્માબાઈએ એવું જ કર્યું. જ્યારે સવાર પડ્યું અને ભગવાન આવ્યા અને બોલ્યા કે માં, હું આવી ગયો છું, ખીચડી લાવો. કર્માબાઈએ કહ્યું, પ્રભુ, હું સ્નાન કરું છું, થોડી વાર ઊભા રહો. થોડી વાર પછી ભગવાનને પાછો અવાજ કર્યો, જલ્દી કરો માં, મારા મંદિરના પટ ખુલી જશે, મારે જવું છે. કર્માબાઈએ કહ્યું, હજી તો હું રસોઈની સફાઈ કરું છું, ઊભા રહો. ભગવાન વિચારવા લાગ્યા કે આજે માને શું થયું, આવું તો પહેલાં ક્યારેય નથી કર્યું. પછી કર્માબાઈએ ખીચડી પીરસી તો ભગવાને ઝટપટ ખીચડી ખાધી. પરંતુ થયું એવું કે રોજ ખીચડીનો સ્વાદ આજે ભાવવાળો સ્વાદ ના લાગ્યો. પછી ભગવાન જલ્દી જલ્દી પાણી પીધા વગર મંદિર તરફ ભાગ્યા. તો ભગવાનને બહાર મહાત્માને જોયા, એ સમજી ગયા કે સારું, આ વાત છે, મારી માને પટ્ટી આને જ સમજાવી છે. હવે આ ઠાકોરજીને મંદિરમાં પૂજારીએ જેવા મંદિરના પટ ખોલ્યા તો જોયું તો ભગવાનનું મુખ ઉપર ખીચડી ચોટી છે. પૂજારી બોલ્યા, પ્રભુજી, આ ખીચડી તમારા મુખ ઉપર કેવી રીતે લાગી ગઈ? ભગવાને કહ્યું કે પૂજારીજી, હું રોજ કર્માબાઈને ત્યાં ખીચડી ખાઈને આવું છું. તમે માં કર્માબાઈને ઘરે જાઓ અને ત્યાં જે મહાત્મા છે તેને સમજાવો, તેને મારી માને ખોટી રીત સમજાવી છે,
તો પૂજારીજીએ મહાત્મા પાસે જઈને બધી વાત કરી અને સમજાવ્યું કે ભગવાન ભાવના ભૂખ્યા છે. આ સાંભળીને મહાત્મા ગભરાયા અને તરત કર્માબાઈની પાસે ગયા અને જઈને કહ્યું કે માતાજી, મને માફ કરો, આ નિયમ ધર્મ અમારા સંતો માટે છે. તમે જેમ પહેલાં ખીચડી બનાવતા તેમ જ બનાવો. તમારા ભાવથી જ ઠાકોરજી ખીચડી ખાતા હશે. અને પછી એક દિવસ એવું થયું કે જ્યારે કર્માબાઈના પ્રાણ છૂટી ગયા, તે દિવસે પૂજારીએ મંદિરના પટ ખોલ્યા તો જોયું તો ભગવાનની આંખોમાં આંસુ હતા અને પ્રભુ રોઈ રહ્યા છે. પૂજારીએ રોવાનું કારણ પૂછ્યું તો ભગવાને કહ્યું કે આજે મારી માં કર્માબાઈ આ લોક છોડીને મારા નિજલોકમાં વિદાય થઈ ગઈ છે. હવે મને કોણ ખીચડી બનાવીને ખવડાવશે? તો આ વાત સાંભળીને પૂજારીએ કહ્યું કે પ્રભુજી, તમને માની કમી નહીં થવા દઈએ. આજ પછી દરરોજ પહેલાં ખીચડીનો ભોગ લાગશે. આમ આજે પણ ભગવાન જગન્નાથને પહેલાં ખીચડીનો ભોગ લગાવાય છે. ભગવાન અને ભક્તોની આવી અમર કથાઓ અતૂટ આસ્થા અને વિશ્વાસનું પ્રતીક છે. આ કથાઓ પ્રભુના પ્રેમ અને સ્નેહને બતાવવા માટે અસ્તિત્વમાં આવી છે કે પ્રભુ પવિત્ર પ્રેમ અને સાચા ભાવના ભૂખ્યા છે. તમો પણ આ કથાઓથી રસ લઈને ભક્તિ રસમાં ડૂબકી લગાવો. પ્રિય આત્મીયજનો, ઈશ્વરની શક્તિ આગળ તર્કશીલતાના મત મસ્તક થઈ જાય છે અને ત્યારે જ તો ચિકિત્સક વિજ્ઞાન પણ કહે છે કે દવાથી વધારે દુઆ કામ આવે છે. તો પ્રિયજનો, આપણે જોયું કે કર્માબાઈની ખીચડીમાં પ્રેમનું સ્નેહનું કેટલો ભાવ હતો અને જ્યારે કર્માબાઈના રહી ના રહ્યા તો ભગવાનની આંખોમાં આંસુ હતા. તો પ્રિયજનો, આ સાથે જ આપણે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરીએ. અત્રે વિરામ આપીએ, ફરી મળીશું રાધે કૃષ્ણ સત્સંગમાં નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.